પાટણ જિલ્લાના રાધનપુર વિધાનસભા પેટા ચૂંટણીમાં એનસીપીના ઉમેદવારને જીતાડવા માટે એનસીપીના મહામંત્રી રેશમા પટેલ રાધનપુર તાલુકાના શેર ગામે વિશાળ સભા યોજાઈ હતી. રેશમા પટેલના ભાજપ અને કોંગ્રેસ પર આકરા પ્રહારો હતા અને મહિલાઓને આહવાન કર્યું હતું ત્યારે કહ્યું હતું કે મહિલાઓ હાથમાં દાતરડું ઉઠાવો અને ભાજપના કમળ અને કોંગ્રેસના પંજાને કાપી નાખો. રાધનપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનો મામલો સામે આવ્યો છે ત્યારે ભાજપના ઉમેદવાર અલ્પેશ ઠાકોરને મોટો ફટકો પડ્યો છે. ઠાકોર સેનાના કાર્યકરો અને હોદ્દેદારો એનસીપીમાં જોડાયા છે ત્યારે સેનાના આગેવાન ઠાકરસિંહભાઈએ 500 કાર્યકરોને જોડાયાનો દાવો કર્યો હતો ત્યારે આજે જોડાયેલા તમામ ભાજપના કાર્યકરો સ્થાનિક મુદ્દે ફરસુ ગોકલાણીને જન સમર્થન મળી રહ્યું છે અને રાધનપુરના કુણસીલા ગામે એનસીપીની સભા યોજાઈ હતી. એનસીપીના ફાયર બ્રાન્ડ નેતા રેશમા પટેલ સભા સ્થળે હાજર રહ્યા હતા. રેશમા પટેલે ઠાકોર સેનાના કાર્યકરોને ખેસ પહેરાવી આવકાર્યા હતા. જોકે અલ્પેશ ઠાકોરને મોટો ફટકો પડ્યો છે ત્યારે રાધનપુર પંથકમાં અલ્પેશ ઠાકોર વિરુદ્ધ તેના જ સમાજમાં હવે વિરોધ સામે આવી રહ્યો છે. ચોક્કસ રીતે અમે લડાઈ લડીએ છીએ તો હું એવું કહીશ કે અમારી જીત કરતાં જનતાની જીત હશે. કારણ કે ગુજરાતની પરિસ્થિતિ જોઈએ છીએ આપણે કે દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. સત્તા પક્ષ એક હિટલરશાહી તરીકે શાસન કરી રહ્યું છે અને વિરોધ પક્ષ એટલે કે કોંગ્રેસ બેકફૂટ જઈ રહ્યું છે. ના તો ડિબેટ્સમાં આવે છે, ના તો વિરોધ પ્રદર્શન કરે છે અને ક્યાંક ને ક્યાંક જનતા જે પીસાઈ રહી છે આ જનતાની એક પીડા સમજીને અમે એક મજબૂત વિરોધ પક્ષ બની શકીએ અને સત્તા ઉપર આવી શકીએ આવા અમારા પ્રયાસ છે. અને 100% હું જીતનો દાવો કરું છું કે આ બંને જે અત્યાર સુધીની જે સેટિંગ પડી રાજનીતિ ચાલતી હતી ભાજપ અને કોંગ્રેસની આ રાજનીતિ ખતમ કરવા માટે એનસીપી એક મજબૂત પરિબળ બનશે અને અમારા ઉમેદવાર ફરસીભાઈ જે છે જે સ્થાનિક ઉમેદવાર છે અને બહારના બંનેના જે આયાતી ઉમેદવાર છે આ બંને આયાતી ઉમેદવારોને 100% જાકારો મળશે મને પૂરો વિશ્વાસ છે. આ વિધાનસભામાં 10 ઉમેદવારો છે, 5 લોકલ છે અને 5 અમદાવાદના છે. શું કહેવા માંગો? હા, એટલે કહું છું કે જ્યારે આ લોકોને પોતાની વોટ બેંકની જ રાજનીતિ કરવી છે, પ્રજાલક્ષી કોઈ કામ નથી કરવા, એટલે પ્રજાને ગમતા ઉમેદવારો આપતા જ નથી. ઉમેદવારોને ટિકિટ આપવામાં પ્રજાનો કોઈ મંતવ્ય હોતું જ નથી. તો પ્રજા મત આપી અને એમને ચૂંટાડી દે છે ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે 100% આ વખતે જે નેશનલિસ્ટ પાર્ટીમાંથી લડે છે એવા અમારા જે સ્થાનિક ઉમેદવાર છે એમનું એટલા માટે ચોક્કસ વિજય થશે કારણ કે સ્થાનિક પણ છે, એમને વર્ષોથી કામ પણ કરેલા છે અને સમાજ સેવા સાથે પણ જોડાયેલા છે અને હવે ગુજરાતની જનતા ત્રાહિમામ છે દરેક વસ્તુથી, એટલે એમને પણ એક નવું પરિવર્તન જોયું છે. અલ્પેશ ઠાકોર પણ એક આંદોલનકારી હતા અને રેશમાબેન પણ એથી પણ એક આંદોલનકારી હતા. આ બંને રાજકારણમાં જો આપણે 18 વર્ષના હતા ત્યારથી રાજનીતિ કરીએ છીએ, વોટ આપી અને રાજનીતિ કરતા હતા, એના બદલે આજે અમે વોટ માંગી અને રાજનીતિ કરીએ છીએ. એટલે રાજનીતિ કરવી ખરાબ નથી, પરંતુ લોકોની લાગણી દુભાવી અને ખોટું બોલી અને સોગંદો ખાય અને રાજનીતિ કરવી એ રાજનીતિનો સખત વિરોધ કરું છું. અલ્પેશભાઈને બીજેપીમાં જવું હતું તો ખોટા સોગંદ નતા ખાવા. એ લોકોને જે કામ કરવું હતું જે બીજેપીમાં અગેન્સ્ટમાં હતા ત્યારે કામ કરતા હતા દારૂબંધી જેવા, તેઓને આજ પણ મુદ્દા ઉપર કામ કરવા જોઈએ હતા, આજ પણ એને સરકાર પાસે જવાબ માંગવા જોઈએ. કોઈ શંકા નથી કારણ કે ગુજરાતમાં આ એ દિન લોકો દારૂ સાથે પકડાઈ રહ્યા છે, દારૂને લઈને લોકો મરી રહ્યા છે, લઠ્ઠાકાંડ જેવા કાંડો થઈ રહ્યા છે. પોટલીઓ તો ગલી ગલીમાં વેચાય છે, નાના છોકરાઓને પણ એના એડ્રેસ ખબર હોય છે. પણ દુઃખની વસ્તુ એ છે કે અત્યારની જે સરકાર છે માત્ર ને માત્ર આડંબર કરે છે, મોટા દેખાવો કરે છે અને એમાં ક્યાંક ને ક્યાંક પ્રજાને ભ્રમિત કરે છે અને સાચા જે કામ કરવાના છે જે પ્રજાના વિકાસથી લઈ પ્રજાની સુરક્ષાથી લઈને પ્રજાની સવલતની જે કામ હોય છે એ નથી કરતા, માત્ર આડંબરો કરે છે, માર્કેટિંગ કરે છે. કાયદો બનાવવાથી દારૂ બંધ નથી થતો, તો 302 નો કાયદો તો વર્ષોથી છે છતાં પણ ખૂન થાય છે. કહેવાનો મતલબ એક જ છે કે કાયદાને અમલીકરણ કઈ રીતે થાય એના ઉપર આપણે કડક પગલાં લેવા જોઈએ. જીતનો દાવો 100% કરું છું કારણ કે જંગ અમે જીતવા માટે જ લડી રહ્યા છીએ. હવે જીતની પરિભાષા આંકવી કદાચ તમારા માટે ને મારા માટે પણ અઘરી છે, પરંતુ મને પૂરો વિશ્વાસ છે કે પરસુભાઈ જેવા એક સનિષ્ઠ કાર્યકર્તા, એક મજબૂત ગ્રાઉન્ડ લેવલના જે વ્યક્તિ છે એને પ્રજા જીતાડશે અને એ પ્રજાની જીત હશે. બરાબર, 15-20 વર્ષથી મને એમના જે માણસો છે એ માણસો જૂઠા હોવાથી હું આજે કાર્યકર સાથે
એનસીપીમાં હર્ષુભાઈ ગોપરાણી સાથે જોડાવું છું. ખુલ્લું સમર્થન હર્ષુભાઈની જીતનો કેવો દાવો? હર્ષુભાઈની જીતનો અત્યારે જે પ્રજા બતાવે છે કે ત્રિપાખીઓ જંગ છે અને બધા આયતુ અને બહારના ઉમેદવાર છે, એટલા માટે હર્ષુભાઈનું અત્યારે વર્ષ સારામાં સારું છે અને 100% તે જીત છે. શું નામ આપનું? ઠાકરસિંહભાઈ દર્શનભાઈ ઠાકોર. ભરત સથવારાનો રિપોર્ટ, રાધનપુર.